હેલો ગાઈઝ, કેમ છો? મજામાં ને? તમે ઘરે રસોઈ બનાવતા જશો જબરજસ્ત. તમે અમારી યુટ્યુબ ચેનલને ખાલી સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને તમે અમને સપોર્ટ કરો અને અમે તમને જુદી જુદી નવી રેસીપી જણાવતા રહીએ. તો ચાલો મિત્રો, આજે આપણે જબરજસ્ત લસ્સી બનાવવાના છે. મુંબઈની ફેમસ લસ્સી અને શાહી ગુલાબ લસ્સી છે. બહુ જ મજા પડી જશે. તમે જો એકવાર ઘરે બનાવશો એટલે તો તમે નાના બાળકથી માંડી મોટા વ્યક્તિ સુધીને તમામને આ લસ્સી ભાવવાની જ છે અને તમે પીધે જ રાખશો. અને ઉનાળા માટે ખાસ પ્રકારની આ લસ્સી છે, તો ભૂલતા નહીં તમે તમારા ઘરની અંદર બનાવો. સ્ટેપ નંબર 1, પહેલાં તમારે આપણે એક ગ્લાસની રેસીપી બનાવીએ છીએ, માટે એક ગ્લાસ તમને જણાવ્યું બરાબર. એ પ્રમાણે તમારે જો જે વધારે બનાવવું હોય તો એનું ડબલ કરતું જવાનું. ઓકે, તો જો પહેલાં મુંબઈની ફેમસ લસ્સી બનાવવા માટે તમારા 75% એટલે એક ગ્લાસ હોય બરાબર, તો એનું આપણે જો 100 ગ્રામ હોય તો એના 75 ગ્રામ બરાબર, એટલે કે ml જેટલું આપણે તેમાં દહીં લેવાનું છે. 200 mlનો ગ્લાસ હોય તો આપણે છે તો એના તમારે ગણી લેવાના બરાબર. એવી રીતના છે આપણે ત્રીજો ભાગ એટલે 3/4 ભાગનું દહીં લઈ લઈશું. તમે જોઈ શકો છો, ફટોફટ હું 8-10 ચમચી નાખી દઉં છું. અને આ તમે જોઈ શકો, દહીં તમારે બહુ જ ખાટું નથી લેવાનું, કે લસ્સીમાં જે સ્વાદ આવવો જોઈએ એવો આવશે નહીં મિત્રો. એક જ દિવસનું જે મેળવેલું દહીં હોય તમે ઘરે દૂધ લાવીને મેળવી શકો છો બરાબર. એવું જ તમારે દહીં લેવાનું છે, એકદમ સરસ મજાનું, બહુ ખાટું પણ નહીં અને બહુ મોડું પણ નહીં, એવા મીડિયમ પ્રકારનું સ્વાદનું દહીં લેવાનું છે. હવે તેની અંદર છે આપણે જે 20% જેટલું છે, એટલે કે 20 ml જેટલું છે તમારે શાહી ગુલાબ શરબત છે એડ કરવાનું છે. જો તમે ઘરે બનાવેલું હોય તોય ભલે, અને તમે જે બહારથી તૈયાર જે ગુલાબનું શરબત મળતું હોય તો એ પણ તમે એડ કરી શકો. આની અંદર આપણે જો બહારથી તમે શરબત એડ કરશો બરાબર બનાવેલું, તો એની અંદર ઓલરેડી સુગર એડ જ હોય છે, એટલે તમારે કોઈ પણ પ્રકારની સુગર નાખવાની નથી, ખાંડનો ઉપયોગ કરવાનો નથી બરાબર. અને સાથે 1 કટોરી આપણે છે એ બરફ, કારણ કે બરફને તમારે ક્રશ કરી લેવાનો છે અને બરફની 1 વાટકી તમારે નાખી દેવાની, કારણ કે જેટલો તમે બરફ છે એની અંદર એડ કરશો એટલે એકદમ ઠંડુ બહુ જ મજા આવશે. કારણ કે બરફ અને લસ્સી આ બેનું એટલું જબરજસ્ત, એમાં પાણી એડ નથી કરવાનું, ખાસ યાદ રાખજો મિત્રો. તમે જોઈ શકો એકદમ ગુલાબી અને લાલ ચટાક અને ગુલાબની એવી તે સુગંધ અત્યારે આવી રહી છે મિત્રો, વાત જવા દો. અને તમને બધાને, જો તમારા ઘરે કોઈ મહેમાન આવ્યું હોય તમે એને બનાવીને પાછો તો એમનું દિલ ખુશ થઈ જશે મિત્રો. એટલે ખાસ ફ્રેન્ડ, તમારે આ રીતના તમે લસ્સી બનાવવાનું છે. અને તમે યાર ચેનલ સબસ્ક્રાઈબ નથી કરતા, ખાસ કરીને તમે જુદી ટ્રીકો બતાવું છું, ચેનલ ખાસ કરીને યાર સબસ્ક્રાઈબ કરી નાખો. જો આ રીતના હલાવી નાખવાનું છે. જો તમે મિક્સર જારમાં તમે આને બનાવવા માંગતો તો પણ કંઈ વાંધો નથી, પણ આમ છે ને મિક્સર જારમાં તમે બનાવશો ને એકદમ રસ થઈ જાય છે, એટલે મને મજા નથી આવતી. આપણે તૈયારમાં ખબર છે બજારે મળતી હોય ને હલાવીને આપણને આપે બરાબર, બે સામસામા ગ્લાસ રાખીને, બસ એ રીતના તમે ઘરે બનાવશો જબરજસ્ત બનવાની છે મિત્રો. તો આ રીતના તમે હલાવતા જશો અને તમે 2 ગ્લાસ સામે રાખી અને હલાવશો તો પણ જબરજસ્ત બનશે. અને એનો જે માઇનોરી આ જે સફેદ જે દેખાય ને બહુ જ મજા, એનો ટેસ્ટ પણ બહુ સરસ આવે. જો તમે વધારાનું આની અંદર ડ્રાયફ્રૂટ એડ કરવા માંગતો હોય તો એ એડ કરી શકો. આઈસ્ક્રીમ એડ કરવા માટે આઈસ્ક્રીમ એડ કરી શકો. ભાઈ અમને તો એમનામ જ મજા આવે, કારણ કે એમનામ પીવાની મજા જ કંઈક ઓર હોય છે મિત્રો. તમે જોઈ શકો, આહા, મોઢામાં પાણી આવી જાય એવી લસ્સી તૈયાર થઈ છે મિત્રો. તમે પણ તમારા ઘરે છે જાતે જ આવી રીતના 5 જ મિનિટમાં તૈયાર કરી શકો છો લચ્છી બરાબર. મુંબઈની ફેમસ લચ્છી એટલે ગુલાબ લચ્છી, શાહી ગુલાબ લચ્છી છે મિત્રો. તો તમે આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણા 1 લાખ સબસ્ક્રાઈબર થાય એટલે તો હું ફેસ રિવીલ કરીશું. બાકીના બધા વિડીયો તમે અહીંયા ક્લિક કરીને તમે જોઈ શકો છો. ખૂબ જ સરસ વિડીયો છે.